લાઈવ વેબ ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ સાયન્સ સિટી રોડ અમદાવાદ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગીશા, આપ જોઈ રહ્યા છો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. જીટીયુની બાયોસેફ્ટી લેબ આપશે 6 કલાકમાં કોરોનાનો રિપોર્ટ. સમગ્ર વિશ્વને કોરોના મહામારીએ ભરડામાં લીધું છે ત્યારે આ મહામારીને કારણે વિવિધ સમસ્યાઓ પણ ઊભી થઈ છે. રાજ્ય સહિત દેશ પણ આ મહામારીનો સામનો કરી રહ્યું છે ત્યારે જીટીયુની બાયોસેફ્ટી લેબ આરટીપીસીઆર ટેસ્ટ કરવા માટે અમદાવાદમાં આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. ફેબ્રુઆરી માસમાં ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ દ્વારા ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની બાયોસેફ્ટી લેબોરેટરીઝને COVID-19ના નિદાન માટે કરવામાં આવતા રિયલ ટાઈમ પોલિમરેઝ ચેઇન રિએક્શન ટેસ્ટની મંજૂરી આપવામાં આવી છે. આ સંદર્ભે જીપીએસસીના મેમ્બર રાજેશ શુક્લ દ્વારા આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવતા જણાવ્યું હતું કે જીટીયુ દ્વારા પેન્ડેમિક સમયમાં પણ અનેક પ્રકારના સમાજ ઉપયોગી કાર્યો કરવામાં આવ્યા છે. 6 કલાકની સમયમર્યાદામાં યોગ્ય નિદાન કરી આપતી કોવિડ ટેસ્ટિંગ લેબ શરૂ કરીને જીટીયુએ ખૂબ જ પ્રશંસનીય કાર્ય કર્યું છે. જીટીયુના કુલપતિ પ્રોફેસર ડૉક્ટર નવીન શેઠે જણાવ્યું હતું કે આઈસીએમઆર દ્વારા COVID-19ના ટેસ્ટ માટેની મંજૂરી મળેલ હોવાથી સરકારના માન્ય દરે સમાજસેવાના ભાગરૂપે ટેસ્ટિંગ કરી આપવામાં આવશે. જીટીયુના કુલસચિવ ડૉક્ટર કેએન ખેરે પણ વધુમાં વધુ લોકો આ લેબનો લાભ લેવા જણાવ્યું હતું. અત્યાર સુધી 400થી પણ વધુ COVID-19ના સેમ્પલનું યોગ્ય નિદાન કરવામાં આવેલ છે. જીટીયુ દ્વારા રિપોર્ટ કરાવવા આવતા લોકો માટે સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવીને બેસવાની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. જાહેર લોકોને જીટીયુ બાયોસેફ્ટી લેબ ખાતે ટેસ્ટિંગ કરવા માટે કામકાજના દિવસો દરમિયાન બપોરે 12 વાગ્યાથી પહેલાં સેમ્પલ આપવાનું રહેશે. સેમ્પલ આપ્યાના અંદાજે 6 કલાકના સમયમાં રિપોર્ટ મેળવી શકાશે. તો મને આપો રજા અને આપ જોતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.